વાયરસને લઈને સમગ્ર દેશમાં લોકડાઉન છે ત્યારે હાલ ટ્રેન સેવા સહિતના તમામ વાહન વ્યવહાર બંધ છે, જેને લઈને લોકો પરેશાન છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર લોકો રડી રહ્યા છે. પરિવારને મળવા માટે લોકો રડી રહ્યા છે. કાલુપુર રેલવે સ્ટેશનના ફૂટપાથ પર રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. ત્યારે લોકોએ સરકાર અને પોલીસને માંગ કરી છે કે તેમને વતન પરત મોકલવામાં આવે. તો પરિવારને મળવા માટે હવે લોકો રડતા પણ જોવા મળી રહ્યા છે. કાલુપુર રેલવે સ્ટેશનના ફૂટપાથ પર અનેક લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. પોતાના વતન જવા માટે માંગની ઈચ્છા ધરાવી રહ્યા છે. પરિવાર સાથે મુલાકાત કરવાની ઈચ્છા ધરાવી રહ્યા છે અને તેમને વતન પહોંચવા માટે તેઓ હવે સરકાર અને પોલીસ પાસે પણ માંગ કરી રહ્યા છે. કોરોના વાયરસને લઈને થયેલા લોકડાઉન બાદ અનેક કફોડી સ્થિતિ સામે આવી છે. ગરીબ પરિવારો હજે ભૂખ્યા મરે છે તે સ્થિતિ તો જોઈ, પરંતુ આ જે દ્રશ્યો હું તમને બતાવું છું તે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનના ફૂટપાથના દ્રશ્યો છે. પહેલી નજરે તમે જોશો તો તમને એવું લાગશે આ કોઈ ભિખારી ભિક્ષુક લોકો છે જે ફૂટપાથ ઉપર બેસી રહ્યા છે, પરંતુ આ કોઈ ભિક્ષુક નથી, પરંતુ આ રાહદારીઓ જે મુસાફરો છે જે ટ્રેનની રાહ જોવી રહ્યા છે. કારણ કે 22 તારીખે જયારે કર્ફ્યુ હતું ત્યારે તે પોતાના વતન પરત ફરવા માટે ટ્રેન ની મુસાફરીને લઈને જયારે આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ લોકડાઉનની જે સ્થિતિ છે તેને જતા તમામ જે પરિવાર છે તે પોતાના વતન જવા માટે ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. પરંતુ ટ્રેન ક્યારે તેમને મળશે તેનો કોઈ અંદાજો નથી. ફક્ત લોકો અત્યારે હાલ રડતા જોવા મળી રહ્યા છે, તેમની આંખોમાં આંસુ છે, કારણ કે પરિવારને મળવા માંગે છે. આપણે રસ્તામાં પણ તમે જોઈ શકો છો કે તેઓ પોતાના પરિવારને મળવા માટે કેટલા આતુર છે, કારણ કે કોરોનાને લઈને જે ભય છે તેમના પરિવારની સ્થિતિ દશા છે, કારણ કે તેઓ પોતે અત્યારે ફૂટપાથ ઉપર છે. તેમની સાથે વાત કરીશું. ક્યાંના છો ભાઈ તમે? રામ નામ હે મેરા. રામ નામ હે, કહાં જા રહે હો? ફૈઝાબાદ કા જંધિયા કે રહેને વાલા હું. ક્યું રો રહે હો આપ? ક્યા કરું, સબ સી ચલા ગયા પૂરા. જદ્દે કે રહેને વાલા હું, મેં ફૈઝાબાદ કા રહેને વાલા હું. મેરા સબ ચીજ ગાયબ હો ગયા, મોબાઈલ વોબાઈલ સબ, પૈસા સબ, પૂરા બેગ પૂરા સબ ચોરી હો ગયા. યહાં કાલીપુર સે સ્ટેશન, યહાં રસોડી કે કામ, જૈન લોગ કે કામ કરતા થા મેં. જૈન લોગ કા ચાંદવડિયા મેં કામ કરતા થા. હમ લોગ દોનો યહાં જૈન લોગ કા કામ કરતા થા. મેં એક વ્યક્તિ યહાં નહીં જાનતા કે એસા યહાં કે ચોર વસા હુઆ. યહાં બંદી ખાલી એક દિન બોલે, ખાલી 22 તારીખ કે સુબહ સે બંદી બંદી. એ બોલતા પહેલે કે 31 તારીખ કે બંદી રહેતા તો હમ લોગ પહેલે નિકલ જાતે ના. યહાં નહીં માલુમ થા કે એ બંદી બોલે 31 તારીખ કે ના. આજે લોકો જે છે તે અત્યારે હાલ પોતાના વતન જવા માટે રડી રહ્યા છે. અનેક પરિવાર જે છે તેઓની સ્થિતિ કફોડી છે. આપકો કાં જાના હૈ? હમે સર યુપી જાના, ગોરખપુર જાના સર. ગોરખપુર જવા માટે ટ્રેનની રાહ જોઈ રહ્યા છે, પરંતુ જે દશા અત્યારે જોઈ શકો છો કે ફૂટપાથ પર રહેતા રહેવાની પરિસ્થિતિ આવી ગઈ છે લોકડાઉન ના કારણે. તમે ક્યાં જાઓ છો કાકા? ગુજરાતમાં અંકલેશ્વર જાઉં છું. કેટલા દિવસ અહીંયા છો? 8 દિવસ. 8 દિવસ પરિવાર ક્યાં છે? અંકલેશ્વર. જોઈ લોકોને ખાવા પીવાની મદદ તો પોલીસ અને સેવાભાવી સંસ્થા કરી રહી છે, પરંતુ આ પરિવાર અત્યારે હાલ પોતાના પરિવારને યાદ કરી રહ્યો છે, રડી રહ્યો છે, કારણ કે કોરોના વાયરસની જે દહેશત છે તેમાં તેનો પરિવાર કેવો હશે અને પોતાની જે સ્થિતિ છે જે પ્રકારે અત્યારે હાલ ફૂટપાથ પર રહેવા માટે પરિવાર મજબૂર થયું છે, તે ફક્ત સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે તેઓ પોતાના પરિવારને મળી શકે અને તેઓની જે સ્થિતિ છે તેમાં સરકાર વિચારે, તંત્ર વિચારે, અને જે કફોડી સ્થિતિમાં અત્યારે પરિવાર જીવી રહ્યો છે તે ફક્ત એક આશ રાખીને બેસ્યો છે કે સરકાર તેમની મદદે આવે. કેમેરામેન હિરેન શાહ સાથે અનિતા પટણી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. લોકોની હાલત કફોડી બની રહી છે. અચાનક જ લોકડાઉનની જાહેરાત થતા તમામ લોકો અટવાઈ પડ્યા છે. પોતાના વતન જવા માટે તેઓ રાહ જોઈ રહ્યા છે, પરંતુ ટ્રાન્સપોર્ટેશન તમામ સુવિધાઓ બંધ હોવાને કારણે તે લોકો માટે કોઈ જ વિકલ્પ બાકી રહ્યો નથી.